નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપણું આપણી યુટ્યુબ ચેનલ માય ડિયર સ્ટુડન્ટ વિથ જિગ્નેશ સર. આપણે ધોરણ 11 આંકડાશાસ્ત્ર પ્રકરણ નંબર 2 માહિતીનું નિરૂપણ એનો અભ્યાસ કરી રહ્યા હતા. એની અંદર જુદા જુદા પ્રકારની માહિતીઓ વિશે જાણ મેળવેલી અને અગાઉના લેક્ચરની અંદર આપણે દાખલાઓથી શરૂઆત કરેલી હતી. તો ચાલો આપણે આપણા દાખલાઓ જે છે એનો સિલસિલો આગળ વધારીએ. એટલે કે ઉદાહરણ નંબર 4 સુધીનું કામકાજ આપણે સંપૂર્ણ પૂરું કરેલું. હવે આવીએ ઉદાહરણ નંબર 5માં. તો ઉદાહરણ નંબર 5માં આપણને કીધેલું છે કે કોઈ એક માહિતી માટે અનિયમિત આવૃત્તિ વિતરણ નીચે મુજબનું છે. તો તે પરથી દરેક વર્ગની વર્ગ લંબાઈ તેમજ મધ્ય કિંમત દર્શાવતું આવૃત્તિ વિતરણ તૈયાર કરો. તો આ વસ્તુ ખાસ યાદ રાખવાની છે. ઘણીવાર એવું થાય કે સર આવું તો આપણને આવડે ને, આમાં શું જરૂર ને, એમાં શું જરૂર એની જ અંદર આપણી ભૂલ પડતી હોય છે. તો સૌપ્રથમ તો આપણને વર્ગ લંબાઈ શોધવાની કીધી છે. તો અહીંયા 0 થી 20 એટલે કે ઉધ્વ સીમામાંથી અધઃ સીમા બાદ કરો એટલે 20માંથી 0 જાય એટલે કેટલા મળી ગયા? 20 મળી ગયા. પછી 50માંથી 20 જાય એટલે 30, 70માંથી 50 જાય એટલે 20, 90માંથી 70 જાય એટલે 20 અને 100માંથી 90 જાય એટલે 10. તો અહીંયા આપણને પહેલું કામકાજ વર્ગ લંબાઈ મળી ગઈ. મધ્ય કિંમત એટલે આપણે વાત કરેલી જ છે કે મધ્ય કિંમત શોધવા માટે શું કરવાનું? તો મધ્ય કિંમત માટે અધઃ સીમા અને ઉધ્વ સીમા જે બે આપી હોય એનો સરવાળો. તો આને અધઃ સીમા કહેવાય, આને ઉધ્વ સીમા કહેવાય. એટલે આપણે શું વાત કરેલી છે કે અધઃ સીમા પ્લસ ઉધ્વ સીમા આખાના છેદમાં કેટલા કરી નાખવાના? 2 કરી નાખવાના. એટલે આપણે અહીંયા આખાના છેદમાં 2 કરીએ એટલે કે આપણને પહેલાં 0 + 20 આપ્યા છે. તો 0 + 20 ભાગ્યા 2 એટલે કેટલા થઈ જાય? 10. પછી 20 ને 50 70 ભાગ્યા 2 એટલે 35. એટલે કંઈ પ્રશ્ન આપણને આવતો નથી. આવૃત્તિ જે છે 20, 30, 30, 15, 5 એ તો જોઈને છે એમને લખી નાખવાની, એમાં કાંઈ ફેરફાર કરવાનો હોતો નથી. ચાલો ત્યાર પછી આપણું કામકાજ આગળ વધારીએ. તો આપણને ઉદાહરણ નંબર 6 ત્યાર પછીનું આપેલું છે કે એની અંદર થી ઓછા અને થી વધુ પ્રકારની માહિતીઓ મેળવવાની કીધી છે. તો જ્યારે આપણને દાખલામાં થી ઓછા અને થી વધુ પ્રકારની માહિતી મેળવવાની કીધી હોય તો મિત્રો એક વસ્તુ ખાસ યાદ રાખવી. અહીંયા આપણને શું આપ્યું છે? બાળકોની સંખ્યા 0, 1, 2, 3 આટલા આપ્યા છે. તો થી ઓછા હોય એટલે 0 કે તેથી ઓછા, 1 કે તેથી ઓછા, 2 કે તેથી ઓછા અને 3 કે તેથી ઓછા એમ થતા હોય છે. તો 0 થી ઓછા બાળકોની સંખ્યા કેટલી છે? 10 છે. તો અહીં લખી નાખ્યા 10. પછી શું કરવાનું? તો બીજી સંખ્યા છે એની અંદર આપણે સાદી સંચય આવૃત્તિ કરીએ એની જેમ 10 + 25 એટલે કેટલા મળી જાય આપણને? 35 મળી જાય. ને આ 35 મળી ગયા ત્યાર પછી કેટલા છે? તો 12 છે. તો 35 + 12, 35 + 12 એટલે કેટલા થઈ જાય? 47 થઈ જાય. અને 47માં 3 ઉમેરી દો એટલે +3 એટલે કેટલા મળી જાય? 50 મળી જાય. તો આ પ્રમાણે જે છે આપણું થી ઓછાવાળું આવૃત્તિ વિતરણ થતું હોય છે. તો એ પ્રમાણે ગણવાનું રહેશે. એની અંદર ભેગું આપણને કીધું છે થી વધુ પ્રકારનું પણ આવૃત્તિ વિતરણ કરવાનું. તો થી વધુ પ્રકારનું આવૃત્તિ વિતરણ એના કરતાં ઊંધું હોય છે. એના કરતાં ઊંધું એટલે શું થાય છે કન્ડિશન? તો સૌ પ્રથમ તો અહીંયા થી વધુ પ્રકારનું આવૃત્તિ વિતરણ છે એના કરતાં ઉલટા પ્રકારનું હોય છે. એટલે અહીંયા જે છે ટોટલ રકમ કેટલી હતી આપણી પાસે? તો 50 હતી. તો પહેલાં 50 લખવાના. પછી પહેલાં કેટલા છે? તો 10 છે. તો પહેલું કામકાજ શું કરવાનું કે 50 - 10 એટલે કેટલા આવી ગયા? 40 આવી ગયા. ત્યાર પછીનું અવલોકન કેટલું છે? 12 છે, સોરી 25 છે. તો 40 - 25 કરો એટલે કેટલા આવી ગયા? 15 આવી ગયા. ત્યાર પછી 12 છે. તો 15 - 12 એટલે કેટલા થઈ જાય? 3. કોન્સેપ્ટ વાઇઝ જો હું તમને આ વસ્તુ સમજાવું કે શું છે, તો જ્યારે આપણે થી ઓછાવાળું વિતરણ લેતા હોઈએ છીએ ત્યારે 0 થી ઓછા બાળકો, 0 કે તેથી ઓછા એટલે કેટલા બાળકો હોય છે? તો અહીંયા 10 બાળકો હોય છે, બરાબર. પરંતુ અહીંયા પેલું કીધું છે 0 કે તેથી વધારે બાળકો હોય તો ટોટલ સંખ્યા 9 બાળક હોય એને ગણી નાખવાના છે. ટોટલ કુટુંબ કેટલા છે? 50 છે. પછી અહીં કીધું છે 1 કે તેથી ઓછા બાળકો એવા કેટલા કુટુંબ થાય છે? 35. અહીંયા 1 કે તેથી વધુવાળા કેટલા થાય છે? 40 થતા હોય છે. તો આ પ્રમાણે થી ઓછા અને થી વધુનો ડિફરન્સ હોય છે. સાદું યાદ રાખવું, થી ઓછા હોય તો પહેલાંથી સ્ટાર્ટિંગથી સંખ્યા લેવીને સાદું સંચય આવૃત્તિ વિતરણ બનાવવું. થી વધુ હોય તો સૌથી મોટી સંખ્યા એટલે કે કુલ આવૃત્તિ જે આપણને આપેલી હોય એ સૌથી પહેલાં લખવીને પછી શું કરવાની? બાદબાકી કરવાની. આટલું યાદ રાખશો તો તમને વાંધો આવશે નહીં. ચાલો આપણો દાખલો આગળ વધારીએ. તો ઉદાહરણ નંબર 7 જે છે એ આપણને આપેલું છે. તો ઉદાહરણ નંબર 7ની અંદર આપણને કીધું છે
કે 500 વ્યક્તિઓની માસિક આવકનું વિતરણ નીચે મુજબ છે, તે પરથી થી ઓછા અને થી વધુ પ્રકારનું આવૃત્તિ વિતરણ બનાવો. તો અહીંયા જે છે થી ઓછાવાળું આવૃત્તિ વિતરણ મેં એક લીધું છે, થી વધુવાળું બાકી રાખી દીધું છે, કારણ કે એ તમારે હાથે ગણી નાખવાનું છે. તો આપણે વાત હમણાં જ કરી થોડીક વાર પહેલાં, તો પહેલાં કોણ લખવાના 30, તો જે છે એ 30 લખી નાખ્યા આપણે. હવે કદાચ પ્રશ્ન આવે કે સર આની અંદર તો ઉપર 0 આપ્યા છે, અહીંયા આગલા દાખલામાં તો આપણે 0 વિશે કોઈ ડિસ્કશન જ નહોતી કરેલી. તો જો મિત્રો એક વસ્તુ ખાસ યાદ રાખો, થી ઓછાવાળું છે તો તમારો પહેલો વર્ગ કેટલો છે? 25 થી 30. હવે 25 થી 30ની અંદર આપણે જ્યારે વર્ગ બનાવ્યા ત્યારે વર્ગમાં શીખો કે આ 25 નંબરનું જે સંખ્યા છે એ સંખ્યા પ્રેક્ટિકલી રીતે હોતી નથી. આપણે કોઈ પણ સંખ્યા, ધારો કે ઓછામાં ઓછી સંખ્યા 27 છે, તો આપણે આંકડો સેટ કરવા માટે કોનો ઉપયોગ કરીએ છીએ? 25નો ઉપયોગ કરીએ છીએ. ને વળી પાછા 25 કરતાં ઓછી તો સંખ્યા લગભગ પોસિબલ હોતી નથી. એટલે સૌથી પહેલાં જ્યારે તમે 25 લખો છો, બરાબર, તો અહીંયા 25ની સામે 25 કે તેથી ઓછાની સામે કેટલા આવે? 0. પછી 30ના 30, 30માં 80 ઉમેરો એટલે 110 થઈ જાય. 110માં 100 ઉમેરો એટલે 210 થઈ જાય. એમાં 50 ઉમેરો એટલે 260 થઈ જાય. એમાં 150 ઉમેરો એટલે 410 થઈ જાય. એમાં 80 ઉમેરો એટલે 490 થઈ જાય. ને એમાં 10 ઉમેરો એટલે કેટલા થઈ જાય? 500 થઈ જાય. તો અહીંયા જે છે આપણને ઓટોમેટિક મળી જાય છે બધું, ખાસ કોઈ બીજી માથાકૂટ કરવાની જરૂર રહેતી નથી. બીજી એક વસ્તુ, ઘણા મિત્રોને એમ હોય છે કે સર આની અંદર લખ્યું છે તો આ બધું અમારે જેમ છે એમને એમ લખવાનું. તો મિત્રો એક જ વસ્તુ કહીશ, આની ખાસ કોઈ જરૂરિયાત હોતી નથી, ફક્ત રેફરન્સ માટે છે. એટલે આપણે ડાયરેક્ટ આવડી આ કોલમ જે લખો તો પણ ચાલશે, એમાં કાંઈ વાંધો નહીં. ચાલો આગળ વધીએ ઉદાહરણ નંબર 8ની અંદર. તો ઉદાહરણ નંબર 8માં આપણને આપેલું છે કે 90 દિવસના સમયગાળા દરમિયાન એક આંતરરાષ્ટ્રીય હોટલમાં રૂમની દૈનિક માંગનું વિતરણ નીચે મુજબ છે. તેના પરથી થી ઓછા અને થી વધુવાળું સંચય આવૃત્તિ વિતરણ બનાવો. તો અહીંયા આપણને થી ઓછા અને થી વધુવાળું સંચય આવૃત્તિ વિતરણ બનાવવાનું કીધું છે. તો સૌપ્રથમ તો પહેલાં આપણને જે વર્ગ આપ્યા છે એ વર્ગ શું આપ્યા છે? તો આમ છે 1થી લઈને 50, પછી 51થી લઈ અને 100. તો આવું જે વિતરણ આપ્યું હોય, આ વિતરણનું પહેલું કામકાજ તો આપણે શું કરવું પડે કે એને સમાન બનાવવું પડે. સમાન એટલે કે અહીંયા જે છે પહેલાંનું પૂંછડું ને બીજાનું મોઢું સરખું થવું જોઈએ. તો એના માટે શું કરતા હતા કે પહેલા વર્ગની અધસીમા હોય તો અધસીમામાંથી 0.5 બાદ કરી 1 માઇનસ 0.5 એટલે અધસીમા કેટલી બની જાય? 0.5. અને ઉધ્વસીમામાં 0.5 ઉમેરો એટલે 50 પ્લસ 0.5 એટલે કેટલા થઈ જાય? 50.5. તો આપણું અધસીમા થઈ જાય 0.5, ઉધ્વસીમા થઈ જાય 50.5. આ પ્રમાણે આપણો દાખલો ગણવાનો રહેશે. તો સૌપ્રથમ પહેલું કામકાજ કરી નાખ્યું, અધસીમા અને ઉધ્વસીમા લખી નાખ્યા બધાયના, બરાબર. એકવાર થઈ જાય પછી તો તમારે કન્ટિન્યુ ચાલવાનું છે. અધસીમા શોધવા માટે શું કરવાનું કે અધસીમા બિંદુ માટે તો અધસીમામાંથી 0.5 બાદ કરવાના. એ થઈ જાય એટલે પેલું કામકાજ 0.5થી ઓછા, 50.5થી ઓછા. હવે જો એક વસ્તુ હું તમને અહીંયા વળી પાછું કહી દઉં, તમે જ્યારે આ લખતા હોય ને ઘણીવાર છોકરાઓને એમ થાય કે સર અમારું ખોટું પડશે તો, અમને નહીં ખબર પડે તો બેટા એક વસ્તુ યાદ રાખવી, અહીંયા છે ને એલ લખવાનું હોય. એલ એટલે 0.5થી શરૂ કરી અને છેલ્લે કોણ આવે? 250.5 આવે. એટલે કે ઊભાથી પહેલાં અધસીમાથી લઈ અને છેલ્લાનું ઉધ્વસીમા જે આવે ત્યાં સુધીના તમારે બધી જ સંખ્યાઓ દર્શાવવાની હોય છે. તો આ વસ્તુનું તમારે એક ધ્યાન રાખવાનું રહેશે. સૌથી પહેલું અવલોકન કોણ આવે? તો 0 આવે. ત્યાર પછી પહેલું એટલે કે 10, 10 પ્લસ 20 એટલે 30, પ્લસ 30 એટલે 60, 60 પ્લસ 18 એટલે 78, 78 પ્લસ 12 એટલે કેટલા થઈ ગયા? 90 થઈ ગયા. ત્યાર પછી આગળ વધારીએ તો અહીંયા જે છે થી વધુવાળું વિતરણ પણ લીધેલું છે, થી ઓછાવાળું વિતરણ બેયની અંદર લીધેલા છે, કારણ કે તમને બે વચ્ચેનો ડિફરન્સ ખબર પડે. તો અહીંયા જે છે આપણે સંચય આવૃત્તિ એટલે શું કરતા હોઈએ છીએ? પ્લસ કરતા હોઈએ છીએ. જ્યારે થી વધુની અંદર શું કરવાનું? માઇનસ કરવાનું હોય છે. એટલે કે સૌથી પહેલાં કોણ છે? 90 કુલ અવલોકન છે, 90 લેખા. સૌથી પહેલું અવલોકન જે હતું 10, એનામાંથી બાદ કરો એટલે 80 થઈ જાય. એના પછી હતું 20 નામનું અવલોકન, એ બાદ કરો એટલે 60 થઈ જાય. એના પછી હતું 30 નામનું અવલોકન, એ બાદ કરો એટલે 30 થઈ જાય. ત્યાર પછી હતું 18 એટલે કેટલા થઈ જાય? 12. અને છેલ્લે 12માંથી 12 જાય તો 0. ખાસ યાદ રાખવું, થી ઓછામાં સ્ટાર્ટિંગમાં 0 આવે છે, જ્યારે થી વધુમાં એન્ડમાં 0 આવે છે. નીચે લગી મારે નથી જતું આની અંદર, એટલે ખાસ યાદ રાખજો. 12 નહીં પણ 0 ઉપર રાઉન્ડ દેખાડું છું કે એમાં છેલ્લે 0 ઉપર રાઉન્ડ આવે છે. તો આશા રાખીશ કે આજના બંને દાખલાઓ જે છે જેટલા લીધા એ બધા
આપને સરસ રીતે સમજાઈ ગયા હશે. અને જો કાંઈ પ્રશ્ન હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં અચૂક જણાવજો. ધન્યવાદ.